અલખ કહે સત્વાંશ તું પ્રભુ પરાયણ જાણ, ગુરુ લીલા તુજને ગમે કર કથામૃતપાન, પારાયણ તુજ કારણે થાય મારું એમ, સ્મરે સર્વ લીલા ક્રમે વધે આનંદ તેમ, ભક્તરાજ પ્રહલાદ એ યત કારણે ઋષિ, થયા પ્રગટ અવની વિશે માર્યો દિતિ સુતસિંહ, બેસાડ્યો પ્રહલાદને પિતૃ રાજ્ય પર એમ, કરે રાજનીતિ થકી ભક્તોત્તમ એ તેમ, નારદોપદેશે કરે સદા ભગવચિત ચિંતન, આત્મજ્ઞાન વિના ન એ થાય શાંત પણ મન, કવિચિત મુદક્ષિપ્ત કવિચિત એકાગ્ર એમ, આનંદોપપ્લુત ક્ષણમહી ક્ષણમાં સચિત તેમ, અક્ષય શાંતિ ના લહે થયો અતિશય ખિન્ન, ભમે એકલો વન વિશે મૃગ્યા બહાને દિન, સહ્યાદ્રી પર રખડતા કાવેરી તટ જાણ, દેખે ભાગ્યે એક દિન કોક પુરુષ અજાણ, સૂતો લાંબો થઈ અજગર શંભુ પર, ધૂલી ધૂસર ગાત્ર છે વર્ણચિહ્ન અકળ, આંખો ચમકે તેજથી નિર્મલ નિશ્ચલ શિર, દેખી એ અવધૂતને વંદે ભક્ત સુધીર, કરજોડી પૂછે પ્રભો દેખાઓ નિર્ધન, ખાનપાનથી પૃષ્ઠ આ શે દેખાય તન, શક્ત છતાં ઉદ્યોગ ના કરો ભાસે એમ, ઉદ્યોગે ધન સાંપડે વિતાધીન જ તેમ, ખાનપાનાદિક સહુ આવી મળે સુભોગ, ભોગે તનુ બંધાય છે આ તો વિરુદ્ધ યોગ, સૂતા નિરુદ્ધ સદા નિશ્ચિત ને નિશેષ, પુષ્ટ થયું શરીર શે કહો પ્રભો શ્રેષ્ઠ, જડે ન ઉદ્ધમ મૂઢ ને અમૂઢ આપ સુજાણ, જ્ઞાની દક્ષ દિશો આહા જાણી થયા અજાણ, દેખી વિચિત્ર લોક આ કરો ન કાંઈ ક્ષોભ, વર્તો રાગ દ્વેષ વેણ સમાન એ નિક્ષોભ, શુણી વચન પ્રહલાદના વદે વચન ભગવાન, હસે મંદ અવધૂત એ અત્રિપુત્ર સુજાણ, મુનિ છાત્ર સાંભળ મુદા કર્મભૂમિ જાણ, સ્વર્ગ મોક્ષ ને નરકનું દ્વાર એક સમાન, વિષય તૃષ્ણાથી ભમી યોન્યાતરમાં જીવ, આવે મનુષ્ય લોકમાં કર્મે પુણ્ય અતીવ, સુખ માટે તન તોડીને કરે પ્રયત્ન મહાન, સુખ કરતા દુઃખથી થાય વ્યાકુળ પ્રાણ, લોકયત્ન જોઈ થયો હું સ્વયં નિવૃત્ત, બાહ્ય ફાંફા છોડીને થયો અંતર્વૃત્ત, આત્મા સુખ સ્વરૂપ આ લેશ ન એમાં દુઃખ, અભ્યાસે એ જાણતા જડે ન શોધ્યું દુઃખ, અવિદ્યાદિ કલેશ એ થતા નષ્ટ સહુ એમ, સ્વયં પ્રભા એ નીલશે સુખ સ્વરૂપ તેમ, માટે સંસ્પર્શ જ સહુ ભોગ દુઃખ છે માન, જાણી એવું દેવ ભૂખ પડી રહું હું જાણ.